હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, નવી રેસીપી, નવી વાતો, નવી ટિપ્સ. ફ્રેન્ડ્સ, જોઈને સમજી ગયા ને કે રેસીપી કઈ છે? હા, છોલે ભટુરે છે. નોર્થ ઇન્ડિયાની સૌથી ફેમસ રેસીપી. તમે જ્યાં જાઓ ત્યાં તમને છોલે ભટુરે, છોલે કુલચા તો ખાવા મળે ને મળે જ. ફ્રેન્ડ્સ, અને મારે ટિપ્સ અને ટ્રિક્સ તમે ફોલો કરશો ને તો તમારા ભટુરે પણ આટલા સરસ એકદમ ફૂલેલા બનશે. તો તમે મારી ટિપ્સ ફોલો કરીને ભટુરે બનાવજો. અને બીજું કે છોલે જે છે એ મેરે વાલે છોલે છે. મેં સ્મોકી ઇફેક્ટ આપી અને એકદમ સરસ ટેમ્પટિંગ છોલે રેડી કર્યા છે. તો તમે એ પણ ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, ચલો તો આપણે રેસીપી સ્ટાર્ટ કરવા કિચનમાં જઈએ. આ રેસીપીની શરૂઆત સૌથી પહેલાં આપણે ભટુરેનો લોટ બાંધવાથી કરીશું. તો 250 ગ્રામ મેંદો, 1 ચમચી ખાંડ, 1 ચમચી મીઠું, 1 ટેબલ સ્પૂન આ સોજી છે એ નાખી, 2 ચમચી મેં તેલ નાખ્યું અને 1 નાની ટીસ્પૂન સોડા નાખ્યો. હવે મોવાનો નથી, તમારે એને તરત જ પાણી નાખી અને એકદમ સોફ્ટ પરોઠા જેવો લોટ બાંધવાનો છે. લોટ તમારે મસળવાનો નથી, હું તમને હમણાં બતાવીશ એમ પટકવાનો છે આવી રીતે. બસ, અને આવું 1-2 મિનિટ નહીં, લગભગ 4-1 મિનિટ સુધી તમારે આવી રીતે એને પટકીને મસળવાનો છે. અને છેલ્લે થોડુંક તેલ મૂકી અને એને ગ્રીસ કરી અને પછી એને તમારે સાઈડ ઉપર રાખવાના. જો આવી રીતે તેલ નાખી અને એને બરાબર કોટ કરી દેવાનું એટલે સુકાઈ ના જાય. અને એને ઢાંકી અને 20 મિનિટ સાઈડ ઉપર રાખીએ. હવે આપણે ચણા બાફીએ. તો આ 100 ગ્રામ ચણા મેં ઓવરનાઇટ શોક કરીને રાખ્યા હતા. એમાં તમાલપત્ર, 4 લવિંગ અને 5 જેટલા મરી. આ નાખવાનું કારણ એ છે ને કે એનાથી ટેસ્ટ બેસી જશે ચણામાં. હવે મીઠું અને થોડોક બેકિંગ સોડા મેં નાખ્યો છે અને મીડિયમ ગેસ ઉપર મેં 4 વિસલ મારી છે. તમે તમારી રીતે જોઈ લેજો અને એને પ્રેશર કૂક કરીએ. હવે આપણે મસાલા રેડી કરીએ. તો લસણ અને આદુની આપણે પેસ્ટ કરી લેવાની છે અને એને સાઈડ ઉપર કાઢી લેવાની છે. આદુ મરચાંની પેસ્ટ કાઢી લીધી ને એ જ જારમાં તમારે 1 મીડિયમ ડુંગળી અને 1 ટેબલ સ્પૂન આ કાશ્મીરી લાલ મરચું છે એટલે એની પેસ્ટ રેડી કરી અને એ કાઢી લેવાની. હવે એમાં જ આપણે 2 મીડિયમ ટામેટાં નાના હતા એની પણ પેસ્ટ કરી દેવાની છે. મેં બધું ફાઇન પેસ્ટ કર્યું છે. જુઓ, કુકર ઠંડુ પડી ગયું છે. ચલો આપણે ખોલીને જોઈ લઈએ. તો હવે એમાં સૌથી પહેલાં આપણે જે તમાલપત્ર અને ખડા મસાલા હતા ને એ કાઢી લેવાના છે અને ચણા ચેક કરી લો. જો એકદમ કમ્પ્લેટ બફાઈ ગયા છે, ભૂક્કો નથી થયો. હવે એક પેનમાં 2 ટેબલ સ્પૂન તમારે તેલ ઉમેરવાનું છે. એ તેલ ઉમેર્યા પછી એમાં 1 તમાલપત્ર, 5 જેટલા કાળા મરી, 2 તજના નાના ટુકડા અને જીરું, 1 ચમચી જેટલું આ જીરું છે એ હું ઉમેરી દઉં છું. હવે એ થોડું તતળે ને એટલે આપણે જે લસણ અને આદુની પેસ્ટ કરી હતી એ ઉમેરી અને તમારે એને અડધી મિનિટ સુધી બરોબર સાંતળી લેવાની એટલે એની કચાશ દૂર થઈ જાય. એની કચાશ દૂર થાય તેલ થોડું છૂટું પડે ને એટલે આપણે આ જે ડુંગળીની ને લાલ મરચાંની પેસ્ટ કરી હતી ને એ નાખી દેવાની છે. અને એ નાખી અને તમારે એને 1 થી 2 મિનિટ સુધી કૂક કરવાનું છે. એ જલ્દી કૂક થઈ જાય ને એટલે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું એટલે આપણી ડુંગળી જલ્દી કૂક થઈ જશે. હવે એ બરાબર તેલ છૂટું પડે ને પછી એમાં આપણે જે આ ટામેટાની પ્યોરી કરી હતી ને, જે ટામેટાની પેસ્ટ, એ આપણે અંદર ઉમેરી દઈશું અને એ ઉમેરીને પણ તમારે બરાબર હલાવીને બીજી 2-3 મિનિટ કૂક કરવાની એટલે ટામેટાં પણ તમારા એકદમ સરસ ચડી જશે. ફ્રેન્ડ્સ, આ બંને વસ્તુ મેં પેસ્ટ કરી છે. જો તમને અધકચરી ભાવે તો એ. હવે એમાં હું આ છોલે મસાલો છે એ 2 ચમચી જેટલો મેં ઉમેર્યો છે. એ સિવાય મેં 1 ચમચી આ કિચન કિંગ મસાલો ઉમેર્યો છે. એ સિવાય હું ધાણા જીરું ઉમેરીશ 1 ચમચી જેટલું, લાલ મરચું ઉમેરીશ અને થોડીક જ હળદર. આ બધા મસાલા નાખી અને તમારે એને બરાબર મસાલો શેકાવા દેવાનો છે. થોડીક જ વાર થશે ને, 2-1 મિનિટમાં તમારું સરસ તેલ છૂટું પડી જાય ને એટલે હવે આપણે આ બાફેલા ચણા એમાં ઉમેરી દઈશું અને જે પાણી હતું ને બાફેલું એ પણ તમારે અંદર ઉમેરી દેવાનું છે અને બરાબર હલાવી અને એને 5-1 મિનિટ સુધી સિમર થવા દેવાનું છે. 5 મિનિટ થશે ને એટલે તમારા ચણા અને મસાલો એકદમ સરસ શેકાઈ અને રેડી થઈ જશે. હવે એને આપણે સ્મોકી ઇફેક્ટ આપવાના છે. તો મેં તમાલપત્ર, ડુંગળી અને એની ઉપર આ મેં કોલસો જે બાળેલ તૈયાર કર્યો છે એ મૂક્યો છે અને એની ઉપર હું અડધી ચમચી ઘી નાખી અને તરત જ એને ઢાંકી અને 5 મિનિટ રહેવા દઈશ. હવે એ થાય ને ત્યાં સુધી એને 5 મિનિટ સાઈડ ઉપર રાખીએ. જુઓ, 5 મિનિટ પછી એકદમ સરસ સ્મોકી ઇફેક્ટ આવી ગઈ છે. હવે કોલસોને પાંદડું કાઢી લઈશું અને એને બરાબર હલાવી અને બીજી 3-4 મિનિટ હવે સિમર થવા દઈશું. આપણા ચણા રેડી થઈ ગયા. છેલ્લે ધાણા ભભરાઈ અને એને સાઈડ ઉપર રાખીએ. હવે આપણે ભટુરેની તૈયારી કરીએ. તો એના માટે મેં આ તેલ ગરમ મૂક્યું છે. ચલો આપણે લોટ જોઈ લઈએ. તો 20 મિનિટ થઈ ગઈ છે. આપણો લોટ પણ રેડી થઈ ગયો. જો એકદમ સોફ્ટ અને કેટલો સરસ રેડી થઈ ગયો છે.
ફરી તમારે 1 મિનિટ એને પટકી દેવાનો છે અને એકદમ મસળી અને સરસ લોટ રેડી કરી દેવાનો છે. હવે આ ભટુરેની બીજી ટિપ્સ કે તમારે ઢીલો લાગે તો તેલ લગાવવાનું છે, અટામણ નથી લેવાનું. અટામણ લીધા વગર આવી રીતે ફેરવતા જજો, બિલકુલ નહીં ચોટે તેલ લગાવ્યું છે એટલે, અને સરસ તમારા ભટુરે વણાઈ અને રેડી થઈ જશે. અને ત્રીજી ટિપ્સ કે તેલ મીડિયમ નહીં, એકદમ હોટ હોવું જોઈએ અને તમારે એને ફેરવીને અંદર છોડી દેવાનો છે અને ફટાફટ ઉપર થોડું ગરમ તેલ એ કરશો ને, ફેરવશો ને, એટલે જો એકદમ ફૂલીને કેટલો દડા જેવો મારો ભટુરો થયો છે ને. ફ્રેન્ડ્સ, તમે આ 3 ટિપ્સ ફોલો કરજો, તમારા ભટુરા એકદમ સરસ બનશે. એવી જ રીતે હવે આપણે બીજા ભટુરા રેડી કરી દઈએ. તો જો આ મેં ફેરવીને મૂક્યો, હવે એને હલાવી અને થોડુંક તેલ ઉપર આમ તેમ કરીશું ને, એટલામાં તો આપણો ભટુરો એકદમ ફૂલીને દડા જેવો થઈ જશે. તો અને આવા ફૂલેલા દડા હોય ને તો જ ભટુરે અને છોલે ખાવાની મજા આવે. તો ચલો આપણે સર્વ કરીએ. જો આપણા ચણા પણ કેટલા સરસ રેડી થઈ ગયા છે છોલે, તો એને મેં ડીશમાં કાઢ્યા છે. એની સાથે ડુંગળીની રિંગ્સ છે, એને એક તળેલું લાલ મરચું અને લીલી ચટણી મેં મૂકી છે અને ધાણા ભભરાયા. હવે જો આ ભટુરો ગરમ ગરમ મૂકી દીધો. હવે હું તમને તોડીને પણ બતાવીશ કે મારા ભટુરા કેટલા સોફ્ટ બન્યા છે. ફ્રેન્ડ્સ, હવે જે આ ઓનિયન રિંગ્સ છે ને એની પર મેં થોડું લાલ મરચું ભભરાયું, જે ઓપ્શનલ છે, તમારે ના નાખવું હોય તો કંઈ નહીં. ચલો હવે એને ટ્રાય પણ કરીને હું તમને બતાવું ને કે મારા ભટુરા કેટલા સોફ્ટ છે અને મારા છોલે પણ કેટલા સરસ છે. તો છોલે, ભટુરે અને ઓનિયન રિંગ્સ અને તળેલું લીલું મરચું, આહા, એકદમ વરાળ નીકળતો ભટુરો હોય અને ગરમા ગરમ છોલે, ખાવાની મજા જ પડી જાય. ફ્રેન્ડ્સ, તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.